નમસ્કાર ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલ। તો આજના વિડીયોમાં આપણે જોવાના છે તારીખ 7 ડિસેમ્બર 2022 અને વાર બુધવારના કપાસના ભાવ। એ પહેલાં ચેનલ પર નવા હોય અને હજુ સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આવેલ બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી તમને અમારા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે અને તમે અમારો વિડીયો સૌથી પહેલાં જોઈ શકો। તો હવે આપણે જોઈએ આજના કપાસના ભાવ, જે આ મુજબ છે। જામનગર માર્કેટયાર્ડના ભાવ છે 1500 થી 1800, ગોંડલ માર્કેટયાર્ડના ભાવ છે 1601 થી 1756, મોરબી માર્કેટયાર્ડના ભાવ છે 1660 થી 1770, હળવદ માર્કેટયાર્ડના ભાવ છે 1550 થી 1768, જૂનાગઢ માર્કેટયાર્ડના ભાવ છે 1630 થી 1741, તળાજા માર્કેટયાર્ડના ભાવ છે 1450 થી 1749, રાજકોટ માર્કેટયાર્ડના ભાવ છે 1675 થી 1750, બોટાદ માર્કેટયાર્ડના ભાવ છે 1680 થી 1823, ધ્રોલ માર્કેટયાર્ડના ભાવ છે 1628 થી 1775, કોડીનાર માર્કેટયાર્ડના ભાવ છે 1600 થી 1785, ભાવનગર માર્કેટયાર્ડના ભાવ છે 1600 થી 1733, અમરેલી માર્કેટયાર્ડના ભાવ છે 1150 થી 1770, જામખંભાળિયા માર્કેટયાર્ડના ભાવ છે 1630 થી 1760, મહુવા માર્કેટયાર્ડના ભાવ છે 1662 થી 1715, જામજોધપુર માર્કેટયાર્ડના ભાવ છે 1100 થી 1741, વિસાવદર માર્કેટયાર્ડના ભાવ છે 1655 થી 1771, ધોરાજી માર્કેટયાર્ડના ભાવ છે 1700 થી 1750, સાવરકુંડલા માર્કેટયાર્ડના ભાવ છે 1650 થી 1770, જસદણ માર્કેટયાર્ડના ભાવ છે 1680 થી 1755, કાલાવડ માર્કેટયાર્ડના ભાવ છે 1500 થી 1765, ધાંગધ્રા માર્કેટયાર્ડના ભાવ છે 1590 થી 1751, બાબરા માર્કેટયાર્ડના ભાવ છે 1680 થી 1775, પાટડી માર્કેટયાર્ડના ભાવ છે 1500 થી 1712, વાંકાનેર માર્કેટયાર્ડના ભાવ છે 1500 થી 1770, ખાંભા માર્કેટયાર્ડના ભાવ છે 1550 થી 1755, રાજુલા માર્કેટયાર્ડના ભાવ છે 1500 થી 1750, વઢવાણ માર્કેટયાર્ડના ભાવ છે 1600 થી 1700 અને મેંદરડા માર્કેટયાર્ડના ભાવ છે 1625 થી 1625।